હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. આજે આપણે બહુ જ સરસ જગ્યા ઉપર આવ્યા છે અને ઉનાળામાં કાચી કેરીનું જે શરબત છે એ ખૂબ પીવામાં આવતું હોય છે. બસ એવું સરસ મજાનું કાચી કેરીનું શરબત બનવાનું છે આજે, જે આપણને શીખવવાના છે રીમાબેન પટેલ. કેમ છો રીમાબેન? બસ એકદમ ફાઇન. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. અને આજે આપણું રસોડું છે એક બહુ સરસ જગ્યાએ આવી છે અને એમાં પણ હવે ઉનાળો છે એટલે કાચી કેરી બજારમાં બહુ જ મળે છે અને કાચી કેરી આવે એટલે સૌથી પહેલા બને કાચી કેરીનું શરબત. તો એવી સરસ મજાનું કાચી કેરીનું શરબત બનવાનું છે. એના માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે? કાચી કેરી છે, ખાંડ, વરિયાળીનો પાવડર, મીઠું, ફુદીનો અને બરફ. તો સરસ મજાનું કાચી કેરીનું શરબત બનવાનું છે. હવે શરૂઆત કરીએ બનાવવાની. બસ આપણે 2 ગ્લાસ પાણી લીધું છે. ઠંડુ લેવાનું પાણી. પછી એમાં કાચી કેરી એક છીણીને લીધી છે, 1 નંગ છે. દેશી લેવાની કાચી કેરી એટલે એની ખટાશ સારી આવે. ખાટી કેરી હોય તો ખાંડ વધારે નાખવાની, મોરી કેરી હોય તો 3 ચમચી આપણે અત્યારે નાખીએ. બરાબર ઓગાળી દઈએ આને. આને એક જ હાથથી આપણે ક્રશ કરવાનો એટલે એનો કસ બધો છે આવી જવો જોઈએ કેરીનો. ચમચીથી તમે કરો ને તો એનો કસ ના આવે. આમ તો હકીકતમાં જો આપણે કપડું લઈને ગાળીએ ને પછી દબાઈએ એટલે બધો કસ આવે, પણ આપણે આ તો ગળણીથી કરીશું. પણ ઘેર તમારે કરવું હોય તો કપડું લેવાનું અને એની ઉપર તપેલી ઉપર મૂકી અને પછી ગાળવાનું. વ્હાઈટ મલમલનું કપડું આવતું હોય એટલે બધો જ કસ આવી જશે અંદર. આ ખાંડ ઓગળી જશે અને એનો બધો કેરીનો કસ જે હોય ખટાશ મિક્સ થઈ જશે પાણીની અંદર. અત્યારે મોટા ભાગે બધા આપણે શરબત બનાવી લો કે કશું બી મિક્સચરમાં બનતું હોય છે, પણ આ રીતે હાથથી બનાવો તો એનો સ્વાદ સરસ આવે અને જે અંદર ટેસ્ટ એનો બેસી જાય પ્રોપર. અને આ તો કેરી ઉનાળામાં લૂ ના લાગે. તમે ગરમીથી બહારથી આવ્યા હોય અને આ શરબતનો એક જ ગ્લાસ પીવો તો તમને એટલી ઠંડક લાગશે ને. ઓરિજિનલ કલર કેરીનો ગ્રીન થઈ જશે, આમ ગ્રીન જેવો થઈ જશે. જોડે જોડે ખાંડ બી ઓગળી જશે એટલે કલર. એટલે હાથથી કરીએ એટલે આપણે ગરમી થોડી અડે એટલે ખાંડ ઓગળી જાય. પાણી છે, બધી ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે હલાવીશું. હવે આપણે જરૂર મુજબ મીઠું નાખીશું. 1 ચમચી વરિયાળીનો પાવડર, તાજો પાવડર ક્રશ કરીને લેવાનો. વરિયાળીથી પણ એક ઠંડક કાચું જ લેવાની છે વરિયાળી અને ક્રશ કરી લેવાની. આની જગ્યાએ કપડું મૂક્યું હોય ને તો કપડામાં આમ દબાઈ એટલે બધી જ આ કેરીનો પણ આપણે ઉપયોગ કરવો તો થાય. એમાં મીઠું છે, મરચું છે, કાંદા છે, સમારી નાખીએ તો કચુંબર જેવું થઈ જાય. બરાબર. હવે આપણે સર્વિંગ ગ્લાસમાં 2 પીસ બરફ અને તાજો ફુદીનો 2 નંગ આવા 2 પાંદડા. સરસ મજાની કાચી કેરીનો શરબત તૈયાર છે. સરસ મજાનો કાચી કેરીનો શરબત બનીને તૈયાર છે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને અમને આ વિડીયોના કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો હજુ સુધી તમે અમારી ગુજરાતી રસોડુની YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. રીમાબેન, તમે અમારા દર્શકોને સરસ મજાનું કેરીનું શરબત શીખવ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. જો તમે તમારી રેસીપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસીપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો અથવા
તમે તમારી રેસિપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratiRasodu.com.